वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथावार्ता सांभळनारा बधाज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। श्री हरिचरित्रामृत सागर पुर 11मुं तरंग 31मुं भगवान श्रीहरि धोराजी में बिराजमान छे। एकादशी नो अवसर आव्यो छे। संतो भक्तोए खूब भक्ति करी छे। संतोए वेदस्तुतिनुं गान कर्युं छे। गान कर्या बाद अरस परस भाव सहित जय स्वामीनारायण कह्या छे। तमने बधा भक्तों ने विनंती, तमारा घर में आदत राखो सवारे बधा भक्तों अरस परस एका बीजा ने जय स्वामीनारायण कहे। रंग अवधूत महाराज की एक नानी वात मैं वर्षों पहला वाचेली दादा, मने एटली बधी स्पर्शी गई, एटली बधी गमी गई। भारतना ये महान संत एने बहु सरस वात कही। अपना वेदों कहे छे, उपनिषदों कहे छे, मातृदेवो भव, पितृदेवो भव, आचार्य देवो भव, आ बधी वातो साची छे। पण जीवन सारी रीते जीववा माटे एक वातनो उमेरो करवानी जरूर छे, परस्पर देवो भव। तमे ज्यां छो ने, जेनी साथे छो ने, जेनी बाजूमा छो ने, एमां दिव्य भाव नहीं आवे ने त्यां सुधी आ सत्संग, त्यां सुधी अपनी समझण एनो कोई अर्थ नथी। तमारे शीखवू होय तो मारा बन्ने दादा पासे बहु शीखवा जेवू छे। बन्ने दादा एकाबीजाने पगे लागे छे। एटलू ज नहीं, जन्मदिवस होय ने, सारा दिवस होय ने, त्यारे बन्ने दादाओ एकाबीजाने दंडवत करे छे। तमारा घरमां परिवारमां आवा संस्कार पाड़जो। अति अद्भुत बात छे। संतो भक्तो दरेक बाईयो भाईयो दरेक पोतपोताना धर्ममां रहेता, रखेने नानी एवी भगवाननी आज्ञा पण लोपाई नहीं तेनुं ध्यान राखता। आवुं ध्यान शा माटे राखता? कारण के श्री हरिने सर्वोपरि समझता। श्री हरिने सर्वोपरि समझे ते प्रभुनी प्राप्ति माटे पुरुषार्थ करी सके, एने कशुं कठण न पड़े। आजे घनश्याम दादाए मंतव्य आप्युं ने, आ वात समझवा जेवी छे। कई वात? जे माणसने जेमां लाभ देखाय ने एमां ऑटोमेटिक ममत्व जागे छे। लाभ एटले महिमा, लाभ एटले नुं मूल्य समझाय। जेमां जेने लाभ मनाई ने डॉलर में आपने माल देखाय छे तो डॉलर माटे ममत्व जाग्यो छे ने। ममत्व एटले मेळवानी भावना, एने मारा करी लो। अने डॉलर नुं ममत्व जाग्यो छे तो डॉलर माटे मेहनत पण थाय छे। सुखनी बुद्धि ममत्व बुद्धि ने जन्म आपे छे। जेने ज्यां सुख देखाय तेमां ममत्व जागे छे, एटले मेळवानुं तान जागे छे। અને મેળવવાનું તાન, મેળવવાની ભૂખ જાગે ને પછી એના માટે એવી મહેનત થાય, એવી મહેનત થાય, એના માટે જે કરવું પડે
તે કઠણ જ ન પડે. કેવી સરસ વાત છે. સુખ બુદ્ધિ મમત્વ બુદ્ધિને જન્મ આપે છે. પણ આ બધું સમજાય ક્યારે? ચાલો તમે કરજો. સાગરની અદ્ભુત સરસ મજાની સતપુરુષ આઈ મિલે જબ હું, સતપુરુષ આઈ મિલે જબ હું, સતપુરુષ આઈ મિલે જબ હું, મોક્ષ કો ખપ ઉદે કરે તબ હું, મોક્ષ કો ખપ ઉદે કરે તબ હું, તાબિન મોક્ષ શાસ્ત્ર મે જોઈ, તાબિન મોક્ષ શાસ્ત્ર મે જોઈ, કબ હું ન ઉદે હોવે સોઈ, કબ હું ન ઉદે હોવે સોઈ, સતપુરુષ આઈ મિલે જબ હું, સતપુરુષ આઈ મિલે જબ હું. જ્યારે સતપુરુષનો યોગ થાય છે ત્યારે તેઓ જીવમાં મોક્ષનો ખપ જગાડે છે. કેવો સરસ શબ્દ દાદા, સતપુરુષ આઈ મિલે જબ હું, મોક્ષ કો ખપ ઉદે કરે તબ હું. આપણા જીવનમાં સત્પુરુષ મળે ને એ મોક્ષનો ખપ જગાડે છે. અને ખપ વિના માત્ર શાસ્ત્રમાં જોઈને કોઈનો મોક્ષ થયો નથી. શાસ્ત્રમાં તો બધી વાતો છે, શાસ્ત્રમાં જોયું છે વાંચ્યું છે, પણ સત્પુરુષના યોગ વિના કોઈનો મોક્ષ થયો હોય એવું અમે ક્યાંય સાંભળ્યું નથી. લો, ગુણાત્યાનંદ સ્વામી વાતોમાં કહે, સત્પુરુષ વિના ભગવાન સુધી કોઈ પહોંચ્યો હોય એવો અમે ભાળ્યો નથી. અને સાગરમાં એમ કહ્યું છે, શાસ્ત્રમાં ભલે લખ્યું, શાસ્ત્રની વાત ભલે વાંચી સાંભળી, પણ સત્પુરુષ નથી મળ્યા ને ત્યાં સુધી કોઈ સત્પુરુષના યોગ વિના કોઈનો મોક્ષ થયો હોય એવું અમે ક્યાંય સાંભળ્યું નથી. તે સત્પુરુષો ભગવાન વિના કોઈને અધિક કહેતા નથી. સત્ય એવા પરમાત્મામાં સ્થિર થયા છે, જોડાયા છે એવા પુરુષ, એનું જ નામ સત્પુરુષ. ભગવાન સિવાય જેના મન હૃદયમાં બીજી કોઈ વાસના નથી, ભગવાન સિવાય બીજું કોઈ અધિક નથી. અનંત કોટી બ્રહ્માંડોના વૈભવો છે તેને પણ સત્પુરુષ કેવા સમજે છે, સાંભળો. હરે કે ધામ બિન વૈભવ જેતા, હરે કે ધામ બિન વૈભવ જેતા, મલવત દેખે સબ જો તેતા, મલવત દેખે સબ જો તેતા, મલવત જાની ભોગવે જીતના, મલવત જાની ભોગવે જીતના, સતપુરુષ સો જાન ના તીતના, સતપુરુષ સો જાન ના તીતના, હરિ કે ધામ બિન વૈભવ જેતા, હરિ કે ધામ બિન વૈભવ જેતા. અનંત કોટી બ્રહ્માંડોના વૈભવ પણ ભગવાનના ધામ સિવાય એ બધા અનંત કોટી બ્રહ્માંડના વૈભવને મળ સમાન જે માનતા હોય, અને આવા જે સમજણવાળા સંત છે ને, મલવત જાની ભોગવે જીતના, આ જગતમાં રહ્યા હોય, જગતના વૈભવ પદાર્થ માત્રને તૃણવત મલવત સમજતા હોય, અને ભોગોને ભોગવે છતાં તેને મળના જેવા અત્યંત હીન સમજતા હોય એવા જે છે ને સત્પુરુષ જાણવા, બોલો, આ લોકમાં રહેવાનું થાય. મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી આ બધા સંતોએ પણ
નિષ્કુળાનંદ સ્વામીને મહારાજે ધોલેરામાં રાખ્યા. સ્વામીએ ધોલેરામાં કેવી સેવાઓ કરી. ગોપાળાનંદ સ્વામી વગેરે સત્પુરુષો, મોટા મોટા સંતો આ લોકમાં હતા. કોઈ સારા ભક્તો આવે, સારી રસોઈ આપે, સ્વીકારતા. પણ એ ભક્તનું કલ્યાણ થાય ને એના માટે સ્વીકારતા. રાગે કરીને, સ્વાદે કરીને પદાર્થને અંગીકાર નહોતા કરતા. કેવી સરસ મજાની વાત છે. આપણે આસક્તિએ કરીને બંધાયા છીએ ને એટલે દુઃખ છે. એ સત્પુરુષો ભગવાનની આજ્ઞાથી આ બધું સ્વીકારતા. આપણે જાણીએ છીએ નિષ્કુળાનંદ સ્વામીને ગઢપુર મંદિરના મહંત કરવાની વાત ચાલતી હતી. નિષ્કુળાનંદ સ્વામીએ સાંભળી અને રાત્રે નિષ્કુળાનંદ સ્વામી ગઢપુર છોડીને ભાગી ગયા. કેમ? મહંતાઈ મળવાની છે. જતા રહ્યા. કેવા વિતરાગી સંતો હશે. અને ભગવાન શ્રીહરિએ બોલાવ્યા અને પરાણે ઈચ્છા ન હતી તેમ છતાં ધોલેરાના મહંત કર્યા. અને આપણું કેવું? આજે તો ભાગી ગયો હોય ને ખબર પડે ને કે મહંતાઈ મોટી મળવાની છે તો પાછો આવી જાય. હા, પ્લેનમાં આવી જાય. તફાવત સમજજો. મારે જે સમજાવવું છે ને, ગોપાળાનંદ સ્વામી માટે એક સારા સત્સંગી બાપુ શિવરામ સારામાં સારું ધોતિયું લાવ્યા, રેશમી કોરનું. એ જમાનામાં બહુ મોંઘું કાપડ કહેવાતું. સ્વામીને વિનંતી કરી, સ્વામી તમે આ સ્વીકારો. સ્વામીએ કહ્યું, અમે તો સાધુ છીએ, અમને આવા સારા મોંઘા કપડાં ન શોભે. હરિભક્ત ગદગદિત થયા, આંખમાં આંસુ આવી ગયા. સ્વામી કંઈક દયા કરો, કંઈક દયા કરો, તમારા માટે લાવ્યો છું. તમે તો ભગવાન જેવા છો, આમાં તમને વળી શું બંધન થાય? સ્વામી કે પણ મહારાજની આજ્ઞા નથી. અરે સ્વામી, મહારાજે આજ્ઞા કરી છે ને, કોઈ હરિભક્ત આવે એની કંઈ વિનંતી હોય, ભાવ હોય તો સ્વીકારજો. સ્વામી આમાં તમારા ધર્મ ક્યાં લોપાય છે? રાખો ને. સ્વામી કે અમે કેટલા દિવસ રાખીએ? સ્વામી ફાટે નહીં ત્યાં સુધી રાખજો. શું કહ્યું? ફાટે નહીં ત્યાં સુધી સ્વામી તમે રાખજો. બસ ગોપાળાનંદ સ્વામીએ વસ્ત્ર લીધું હાથમાં અને આમ શરીરને અડાડ્યું અને થોડું ખેંચ્યું, થોડું ફાટી ગયું. સ્વામી કે બસ તારી ઈચ્છા એ પૂરી અને મારી ઈચ્છા એ પૂરી. તમે વિચારો કેવા સંતો હતા. આ લોકના પદાર્થમાં નહીં, અરે શ્રીજી મહારાજ સ્વયં જેની કસોટી કરે ને. એકવાર મહારાજ મુઠ્ઠી વાળીને બેઠા છે, નિષ્કુળાનંદ સ્વામી આવ્યા. મહારાજે કહ્યું, સાધુ મોઢું તમે ખોલો, અમારે પ્રસાદ આપવો છે. સ્વામીને લાગ્યું કંઈક દાળમાં કાળું છે. સ્વામીએ વિનંતી કરી, મહારાજ તમે જો મુઠ્ઠી ખોલો ને તો પ્રસાદ લેવામાં બહુ મજા આવશે, માટે ખોલો ને. મહારાજ કે મુઠ્ઠી નહીં ખોલીએ, આ પ્રસાદી તમારા માટે જ છે, તમારા માટે જ રાખી છે. તમે વિચારો, ભગવાન શ્રીહરિના દર્શન માટે, ભગવાન શ્રીહરિની એક ઝાંખી થાય એના માટે સંતો મરી મટતા. આવા ભગવાનની મૂર્તિના પ્યાસી એ સંતો અને એ જ પુરુષોત્તમ નારાયણ પ્રસાદી આપી રહ્યા છે, મોઢામાં પ્રસાદી આપી રહ્યા છે. તમે વિચારો, ભગવાનની મૂર્તિ સિવાય ભગવાનની આપેલી પ્રસાદીમાં પણ લોભાયા નહીં. સ્વામીએ મોઢું ન ખોલ્યું, મહારાજે ઘણો આગ્રહ કર્યો. પછી મહારાજે મુઠ્ઠી ખોલી અને મહારાજે રૂપિયો દેખાડ્યો ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ બે દિવસ પહેલાં આના ઉપર તમે ઝાડે ફરવા મોકલ્યા હતા અને આજે મોઢામાં આપવાની વાત કરી. ત્યારે મહારાજ એમ બોલ્યા કે અમે જેની કસોટી કરીએ તેમ છતાં જે અમારી કસોટીમાં પણ લોપાય નહીં, લેવાય નહીં, એ વળી માયા કે જગત કે કાળ કર્મ એની કસોટીમાં તો કેમ લોપાય? આવા ત્યાગી વિતરાગી આ જગતની એક પણ વસ્તુમાં જેને બંધન ન થાય આવા પરમહંસો હતા. કેટલી કેટલી વાતો કરીએ, આપણે વાતો કરીશું. સાચા સંત અને ખોટા સંત એના લક્ષણ આવી રહ્યા છે. સાચા સંત મળે ને તો મોક્ષનો ખપ જગાડે અને ખોટા મળી જાય ને તો જગતનો ખપ જગાડે. હરિ કે ધામ બિન વૈભવ જેતા, હરિ કે ધામ બિન વૈભવ જેતા, મલવત દેખે સબ જો તેતા, મલવત દેખે સબ જો તેતા,
मलवत जानी भोगवे जितना मलवत जानी भोगवे जितना सत पुरुष सो जानना तितना सत पुरुष सो जानना तितना अनंत कोटि ब्रह्मांडों ना वैभव ने मल समान विष्टा समान समझता होय एने साचा सत्पुरुष जाणवा आ पिंडमां के ब्रह्मांडमां भूले चूके पण क्यारे सुखने देखे ज नहीं एवं जेना जीवनमां वर्तन होय तेने सत्पुरुष जाणवा कल्पना तो करो पिंडमां के ब्रह्मांडमां एटले शरीरमां के संसारमां क्यारे सुखने देखे ज नहीं आत्मानंद स्वामी बीमार हता वृद्ध हता शरीर में एवो रोग थयेलो ए रोग में पग सड़ियो पगनी अंदर जीवात पड़ी अने हरिभक्त दर्शन करवा आवे स्वामी नी पीड़ा जो हरिभक्त कहे स्वामी आटली बधी पीड़ा स्वामी क्या तो देह छे ये तो नाश थवानो छे एमां खदबदता जीवड़ा नीचे पड़ी जाए विचार तो करो आपणे सांभळीए तो पण केवुं थाय अने आपणे तो आ शरीर में दादा एक नानो पिंपल थयो होय तो ऊंचा नीचा थई जाय लो अपनी दशा केवी छे थोड़ू माथू दुखे त्या तो पूजा पाठ मानसी पूजा एनु ठेकाणु न रहे थोड़ू पेट गड़बड़ थाय तो नियम चेष्टा आरती बधु जतु रहे आपणु आत्मानंद स्वामी शरीर माथी कीड़ा नीचे पड़ी गया होय एने पकड़ीन पाछा शरीर में मूकी दहे हरिभक्तो विनंती करे स्वामी नीचे पड़ी गयो छे एने शा माटे मूको छो त्यारे स्वामी कहे आ शरीर नाश थवानु ज छे एक दिवस नाश थाय एना पेला कोईकना काम में आवी जाय तो शू खोटू छे पिंड में के ब्रह्मांड में रंच मात्र जेने सुख देखाय नहीं ने एने साचा संत जाणवा अद्भुत बातो छे अने लोकोने देखाड़वा माटे हवे खोटा संत एनी वात आवे छे अने लोकोने देखाड़वा माटे धनादिकने असत्य कहे पण पोते पोतानुं ज्ञान द्रव्य माटे करी राख्युं होय पैसा ने खोटा कहे खरा पण पैसा भेगा करवा माटे ज बधी मेहनत करता होय ज्ञाननी वातो कहीने छेवटे धन अने पदार्थ मेळवानी ज इच्छा राखे एवानुं सर्वे ज्ञान द्रव्यने माटे छे एवा जे होय तेने असत्पुरुष जाणवा माफ करजो आसक्ति टाळवीने ए गृहस्थ माटे अघरी छे ने एवी रीते साधु माटे पण अघरी छे हजी थोड़ी वात करी दईए ने तो घणी वार एम थाय के आ कलियुगनो प्रभाव एवो छे त्यागी माटे संसारी करता पण बंधन वधी रह्या छे गुरुकुल राजकोटना महान विभूति पुरुष संत एवा शास्त्रीजी महाराज घणी वार एमनी कथा में कहता के त्यागीनो वैराग्य छे ने ए घणी वार थियरिकल होय अने गृहस्थनो वैराग्य छे ने प्रेक्टिकल होय कारण के गृहस्थ आश्रम में ठोकरो खाई खाई अहीं वैराग थई गयो दादा क्या अहीं हृदय में अने त्यागी ने आ शास्त्रों वाची वाची ने खाली अहीं ज वैराग्य होय क्या मोढ़ा सुधी ज नीचे ना उतरे एटले तो गुणात्यानंद स्वामीए कह्युं कि स्त्री में तो एक ज विषय रह्यो छे धन में पांचे पांच विषय रह्या छे स्त्रीनी आसक्ति करता पण धननी आसक्ति ने गुणात्यानंद स्वामीए अपना शास्त्रों में मोटा मोटा संतोए केटली खतरनाक कही छे सागरनी कथा में बे दिवस पहला वात आवी हती कि वक्ता होय अने ज्ञानी होय अने विद्वान होय एमां क्रोध होय ने कोईने देखाय एमां काम होय ने तो पण कोईकने देखाय पण वक्ता होय ने विद्वान होय लोभी होय तेमां लोभ होय ने ए कोईने देखाय नहीं पोताना ज्ञाने करीने लोभने ढाकी दे निर्लोभीपणानी धन नाशवंत जेवी वातो करी करी लोकोने धन छोड़ावी दे पण पोते धनना ढगला करे माफ करजो महाराजना समयमां पण एवी वातो शास्त्रमां लखाणी छे ए बधा मोटा संतो हता नंद संतो आपणे नी वात करी न शकीए आपणी कोई केपेसिटी नथी पण शास्त्रमां लखाणी छे भजनानंद स्वामीने पदार्थो भेगा करवानी आदत हती पदार्थो भेगा करी करीने बे पटारा भर्या हता विचारो तमे साधु थया पछी पण
સાધુતા લાવવા માટે બહુ મોટી મહેનત કરવી પડતી હોય છે. સંતને સંતપણારે નથી મફતમાં મળતા. આ વાત આપણા બધાની આંખ ખોલી એવી છે, તમારી ને અમારી. આપણે બધા પૃથ્વી ઉપરના મહેમાન છીએ, માલિક નથી. ભલે દસ્તાવેજ તમારા નામનો હોય, ભલે મિલકત તમારા નામે બોલતી હોય, યાદ રાખો દસ્તાવેજ ત્યાંનો ત્યાં રહેશે, જમીન પણ ત્યાંની ત્યાં રહેશે, ઘર પણ ત્યાંનું ત્યાં રહેશે, તમે નથી રહેવાના. આપણે પૃથ્વીના મહેમાન છીએ, પૃથ્વીના માલિક નથી. આ વાત ક્યારેય ભૂલવી નહીં. ધન ધન ગમે એટલું કરીશું, ધન ધન ગમે એટલું કરીશું, પણ અંતે તો એક જ વસ્તુ યાદ રહેશે, નિધન. દાદા, નિધન એટલે શું? ધન ધન ગમે એટલું કરીશું પણ અંતે એક જ શબ્દ લોકો યાદ કરશે, કયો? ફલાણા ભાઈનું નિધન થયું. આપણું ધન કોને કામ લાગવાનું? એટલા માટે ધનની આસક્તિ એ ખરાબમાં ખરાબ આસક્તિ છે. કામ થોડા સમય માટે આવે છે, ક્રોધ પણ થોડા સમય માટે આવે છે, લોભ એકવાર આવે ને દાદા પછી નીકળતો જ નથી. 24 કલાક ત્રણે ત્રણ અવસ્થામાં, સુસુપ્તિ અવસ્થામાં ગયા પછી પણ લોભ નડે છે, આવો ભયંકર છે. અને પાછો દેખાતો નથી કોઈનો, એ બીજો એમાં દોષ છે. જેને મોક્ષનો ખપ ન હોય ને, અને ઘરમાં સંસારમાં જે પડ્યા પાથરિયા રહેતા હોય એવા નર નારીઓ તો સાચા કે ખોટા બધા સંતોને એક સમાન સમજે છે. હવે સાંભળો, બધા માટે કામની વાત આવે છે. ખપ વિનાનો મુમુક્ષુ, એના માટે સાચા સાધુ ખોટા સાધુ એનો કોઈ અર્થ જ નથી. કેમ? દ્રષ્ટાંત સાંભળો. જેને સમુદ્ર પાર કરવો જ ન હોય એવા લોકો તો સારા દ્રઢ વાહણને કે ફૂટલા વાહણને એક સરખા જ માને. એને સમુદ્ર તરવો જ નથી, એના માટે સારું વાહણ હોય કે ખરાબ વાહણ હોય. જેને અમેરિકાની બહાર નીકળવું જ નથી, એને એર ઇન્ડિયા હોય કે એર અમેરિકન હોય, બધી કેવી દેખાય? સરખી જ દેખાય. જેને લેપટોપ વાપર્યું નથી, જેને વાપરવાનું નથી, એને એપલનું હોય કે પછી હાવ નાનું સાદું હોય, એને કંઈ ફેર પડે? હવે દાદા, તમને તિલક ભગતના તબલા કે કીર્તન સોયના તબલામાં હું ફેર દેખાય? પણ આ તબલા માટે બધા ખેતતાણ કરે, બોલો. તબલા તબલા જુદા દેખાય, આપણને ભલે ન લાગે, પણ જેને વગાડવા છે ને, જેને ખપ છે ને, એને ભેદ દેખાય છે. પણ જેને ખપ જ નથી એને હરખું લાગે. કેવું દ્રષ્ટાંત જોરદાર આપ્યું! જેને સમુદ્રને પાર કરવો જ નથી એવા લોકો માટે સારું વહાણ કે ફૂટલું વહાણ એક સરખું જ છે. ખપ વિના તે બે પ્રકારના વહાણમાં કોઈ હાનિ કે લાભ તેને દેખાય જ નહીં, કારણ કે તેને સમુદ્રને પાર જવું જ નથી. જ્યારે સમુદ્રને પાર કરવા વહાણની જરૂર પડે ત્યારે તેને ફૂટલા વહાણમાં ડૂબવાનો ભય દેખાય. તેમાં જો બુદ્ધિમાન મળી જાય ને, તો તે સારા મજબૂત વહાણની સમજ આપે, તેમાં બેસવાની સલાહ આપે, ત્યારે જે બુદ્ધિમાન હોય ને, તે આપેલી સલાહને તરત જ માની લે અને તેને સમુદ્રમાં ડૂબવાનું દુઃખ આવતું નથી. પછી બુદ્ધિહીન માણસ હોય તે ગમે તે વાહનમાં બેસી જાય અને અંતે દુઃખી થાય. કેટલી સરસ મજાની વાત છે! આ સંસારરૂપી સાગર, જન્મને મૃત્યુરૂપી સાગર, એમાંથી આપણે બહાર જવું છે. એ પુનરપિ જનનમ પુનરપિ મરણમ પુનરપિ જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દોસ્તારે ઇહ સંસારે ખલુ દોસ્તારે કૃપયા પારે પાહે મુરારે. જન્મ ને મૃત્યુની બીક જેને લાગી ગઈ હોય ને, ઘણી માં કરી, બે પગવાળી કરી, ચાર પગવાળી કરી, આઠ પગવાળી કરી, માં નવી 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 માં કરે, એનું નામ માનવી. ઘણી માં કરી, હવે કોઈ માના કોઠામાં પેટમાં જવું નથી, હવે તો પુરુષોત્તમ નારાયણના ચરણોની સેવા સુધી પહોંચવું છે, આવો નિર્ધાર કર્યો ક્યારે? આવી ગાંઠ વાળી ક્યારે? આવી ભૂખ જાગી ક્યારે? પૂછી આપણી જાતને. શનિવારની સભા યાદ રાખજો. આપણે રોલ ઘણા પ્લે કર્યા પણ હજી ગોલ નક્કી કર્યો જ નથી. ચાલ્યા તો ઘણું બધું,
ચાલ્યા તો ઘણું બધું, પણ દિશા જ નક્કી કરી નથી. ઘાંચીના બળદની જેમ ચાલ્યા છીએ આપણે. જેને ખપ હોય ને ખપ, એના માટે આ બધી વાત કામની. ખપ નથી ને એના માટે એક પણ વાત કામની નથી. અત્યારે જેને સત્સંગ થયો છે તે હરિભક્તના ભાગ્યનો કોઈ પાર નથી. તેમને સાચા સંતો અને પ્રગટ ભગવાન શ્રીહરિ નિશ્ચિત મળી ગયા છે, નિશ્ચિત મળી ગયા છે. હરિજન અબ ભયે જીતને, હરિજન અબ ભયે જીતને, તાકે ભાગ્ય અપાર. સતપુરુષ હરિ પ્રગટ હી મિલ ગયે નિર્ધાર. આપણા કેવા મોટા ભાગ્ય, આપણને પણ એવા સત્પુરુષ મળ્યા, એવા સંતો મળ્યા, પૂજ્યપાદ ગુરુજી મળ્યા. એમના જીવનનો તપ, એમના જીવનનો ત્યાગ, એમના જીવનનો વૈરાગ્ય આપણે બધા જાણીએ છીએ. આજે આ લોયાધામ પરિવારના ભક્તો કથા સાંભળે છે. હું ગૌરવ સાથે વાત કરું દાદા, હું નામ જાણું છું હરિભક્તોના. એવા હરિભક્તો છે, હું નામથી ઓળખું છું. એ હરિભક્તો એમ કહે, સ્વામી આ લોયાધામની સુવાસ એક બહુ સારી છે. આ લોયાધામની સુવાસ એ છે કે લોયાધામ માટે એવું લોકો વાત કરે છે કે લોયાધામમાં પૈસા માટેની કોઈ ખેંચતાણ નથી. હા, કાર્ય ચાલતું હોય એની સંતો પ્રેરણા કરે, વાત કરે, પણ પૈસા માટેની જ બોલી બોલાતી હોય, પૈસાની જ ઉછામણી થતી હોય, પૈસાની જ વાતો થતી હોય. આપો આપો માગો માગો દુઃખ થાય. સાધુ સાધુના કપડામાં હોય અને ભિખારીનો ધંધો કરતા હોય, આવું જ ઘણી વખત જોવા મળે છે આપણને. આ લોયાધામમાં એવું નથી. આવી વાત મને એક બહુ સારા સુજ્ઞ સત્સંગી ભક્તે કરી છે, આ કથા સાંભળે છે. આપ સૌ કોઈ ભક્તોને મારી વિનંતી, મંદિરમાં ભગવાન પ્રધાન હોય ને તો જે મંદિર છે. પરમેશ્વર પ્રધાન મટી જાય ને, પૈસો પ્રધાન થાય ને, એ પછી મંદિર રહેતું નથી, એની અસ્મિતા ખલાસ થઈ જાય. કેવું સરસ કોઈએ લખ્યું છે, મંદિર સુધી આવવા માટે તન જરૂરી છે. મંદિર સુધી આવવા માટે સારું તન જરૂરી છે. તમારું તન, બોડી, શરીર સારું હોય તો મંદિર સુધી પહોંચી શકો, પરંતુ ભગવાન સુધી પહોંચવા માટે સારું મન જરૂરી છે. સારું મન હોય ને તો જ તમે ભગવાન સુધી પહોંચી શકો, બાકી ભગવાન સુધી નથી પહોંચી શકાતું. મંદિર સુધી આવી શકાય છે. ઘણીક વાર મંદિર સુધી આવ્યા પછી પણ, અરે મૂર્તિ સુધી આવ્યા પછી પણ આપણે ભગવાન સુધી નથી પહોંચી શકતા, કારણ કે આપણું મન સારું ન હોય, મનમાં મલિનતા હોય, ભગવાન સિવાયની ઈચ્છાઓ હોય. વચનામૃતમાં મહારાજ એમ કહે, ભગવાન સિવાય બીજી વસ્તુમાં હેત છે જેને અતિ મોટો પાપી સમજવો. આપણે ભાગ્યશાળી છીએ. પૂજ્યપાદ ગુરુજીનું જીવન આપણે જોયું છે, એમની ભક્તિ. એમણે આ સંતોને સંસ્કાર આપ્યા છે. કોઈ પણ કાર્ય કરીએ ને એમાં મહારાજ મુખ્ય રહેવા જોઈએ. પછી ભક્તોની જેવી શ્રદ્ધા, જેવી શક્તિ, એ પ્રમાણે જે કોઈ ભક્તો સેવા કરે ને, આ લોયાધામ એવો દિવ્ય પરિવાર છે કે આમાં ભે આપે છે ને એ ભક્તો પણ એવા સંતોને હૃદયમાં સ્થાન પામી ગયા છે. અને જે ભક્તો બહુ નાના છે, બહુ જાજુ સમર્પણ સેવા નથી કરી શકતા, પણ એના સદગુણ એવા છે ને, એ ભક્તો સદગુણ દ્વારા સંતોના રાજીપના એટલા જ પાત્ર બન્યા છે. આપણે કેટલા દાખલાઓ આપીએ, તમે બધા જાણો છો. સંત અને અસંતની વિકતી ચાલે છે. પ્રહલાદજીને બલિરાજા જેવા નિપુણ ભગવદ્ ભક્તો પણ એમ કહે છે, સામાન્ય મનુષ્યને તો આવા શુભ પ્રસંગ ક્યારે આવ્યા જ નથી. પ્રિયવ્રત, ધ્રુવ, વિભીષણ, ઉદ્ધવજી ને પાંડવો, તે સહુ કહે છે આવો કોઈ અવતાર થયો નથી. અવતાર ભયે અપાર હો વહી જો અપાર, અબ સબસે યહ અવતાર તાકે ભક્ત સો અધિક કહત. અનેક અવતાર થઈ ગયા છે અને હજી અનેક અવતારો થશે, પણ આ અવતાર અને તેના બધા ભક્તો સૌથી અધિક છે, અર્થાત સર્વોપરી છે. આવી રીતે પ્રિયવ્રત આદિ સર્વે ભક્તો વાતો કરે છે, સર્વે ભક્તો વાતો કરે છે. આ પરોક્ષના ભક્તોની વાતો આપણે સાંભળી, પ્રત્યક્ષના ભક્તોની વાતો શનિવારે આપણે સાંભળી હતી. જે દાદા સંતો સાથે રહે છે, જે દાદા સાત સાત વર્ષથી સંતોની ભેળા રહ્યા છે, એ દાદા
દિવ્ય ભાવની વાતો કરતા આપણા વાલા ભીખુદાદા. એની આંખમાં આંસુ આવી ગયા ને ત્યારે એકવાર મારા હૃદયની અંદર પણ એમ કહી શકાય, એમ થયું કે હું પણ હમણાં મારી આંખમાંથી આંસુ છલકાવા લાગશે. શું દાદાને પ્રેમ છે સંતો પ્રત્યે, જેની સાથે રહે છે. સાગરમાં વાત આવી, કડી બહુ સરસ છે. જેની સાથે રહે ને દાદા, એનો મહિમા હંમેશા ઘટે. સાગરમાં મહારાજ બોલ્યા, જેની સાથે રહે ને એનો મહિમા હંમેશા ઘટે, અને સાથે રહેવા છતાં મહિમા વધે ને તો સમજવું કે મહિમા સાચો છે. મહારાજે આ વાત કહી છે. ભેળે રે વેસો એક એક કી રખ ના મોટાઈ, એક એક કી રખ ના મોટાઈ, બોલાવનાતી સવિધતાઈ, બોલાવનાતી સવિધતાઈ. બેરે રેવત જો દિન રાતી, બેરે રેવત જો દિન રાતી, તાકી મોટપ નહી જનાતી, તાકી મોટપ નહી જનાતી. રાત દિવસ જેની સાથે રહેવાનું થાય ને એની મોટપ નથી સમજાતી. સાચો મહિમા હોય ને તો જ એ મોટપ સમજાય. સાચી સમજણ હોય ને તો જ એ મોટપને સ્વીકારી શકે. ભીખુ દાદાને પણ લાખ લાખ વખત ધન્ય છે. અને દાદા જે સંતો સાથે રહે છે ને એ સંતોને પણ કરોડ કરોડ વખત ધન્ય છે. તાળીઓથી વધાવીએ દાદા, આવા સંતો આપણને મળ્યા છે. હું તમને નાની વાત કરું દાદા, અમે રહીએ છીએ, મારું અને નિષ્કામ સ્વયંનું જીવન બહુ પ્રેક્ટિકલ જીવન છે, વિચરણવાળું જીવન. અમે આ સંતોના બહુ વખાણ ભલે નથી કરતા. આ નાના તિલક ભગત છે ને, આટલી નાની ઉંમરમાં આવો મોટો ત્યાગ કરી સાધુના આવા ધર્મનિયમ પાળવાના, અમેરિકાના વૈભવને ઠોકર મારી અને આવી રીતે સંત જીવન જીવવાનું ને, આ તો હજારો કરોડો જન્મનું તપ હોય ને તો કરી શકે સામાન્ય માણસનું કામ નહીં. આ તિલક ભગત જેવા પાર્ષદ હોય ને દાદા, આટલા નાના મુમુક્ષુ કીર્તન સ્વામી હોય, મહર્ષિ ભગત હોય, આ જે મહર્ષિ ભગત છે, હું કરી દઉં વાત દાદા. અમે ફ્લોરિડામાં હતા, સંતો બેઠા હોય, સંતોના અનુભવો ક્યારેક એકબીજા રજૂ કરતા હોય ને, એક દિવસ રાત્રે એમને સ્વપ્નમાં ઠાકોરજી મહારાજે દર્શન આપ્યા. એના અનુભવની જેણે વાત કરી, તમે વાત સાંભળો ને આપણને એમ થાય આવા સાધુ જેના જીવન આપણને મોટા મોટા નંદ સંતોની ઝાંખી કરાવે એવા જેવા જીવન છે, આવા દિવ્ય સંતો ગુરુજીની કૃપાથી મળ્યા છે. બાર બાર આ કઈ નાની વાત છે. બસ વાલા ભક્તો, આપણને આવા સાચા સંત મળ્યા છે. આ સંતોના સદગુણો, આ સંતોના તપ ત્યાગ, આ સંતોના ધર્મ નિયમ, એની વિક્તિ આપણે આપણા મનમાં પાકી રાખીએ. ધોરાજી ગામના બધા વિપ્રો સભામાં આવીને બેઠા હતા. સંતોના મહિમાની કેટલી વાતો કરીએ. નિષ્કુળાનંદ સ્વામીએ એવા સંતને નામો હું શીશ, ભક્ત ચિંતામણીમાં કેવું સરસ સંત મહિમાનું વર્ણન કરી અને વંદન કર્યા છે. આપણે એક નાની પંક્તિ, એક જ નાની પંક્તિ ખાલી હાથ જોડીને સાથે મળીને સંતોના ચરણમાં વંદન કરીએ. અનંત કોટી બ્રહ્માંડની સંપત્તિ ભગવાન સિવાય જેની નજરમાં નથી આવતી. ગમે એટલા સારા લોકના વૈભવ મળે કે દુઃખ મળે કે સુખ મળે, જેમાં રંચ માત્ર વિચલિત નથી થતા. ભગવાનની મૂર્તિ સિવાયની બીજી કોઈ ઈચ્છા નથી. આનું નામ સાચા સંત છે. આ સાધુ ઘડિયાળ માગે છે, પેન કે લેપટોપ માગે છે. તમે આ સાધુના તપ ત્યાગ નિયમ ધર્મ જાણો તો ખરા. તિલક ભગત મોક્ષ સ્વામી સંત બન્યા, ત્યાગાશ્રમમાં આવ્યા, ત્યારથી ગુરુજીએ નિયમ આપ્યા છે. લેપટોપને અડવાનું નહીં, ટેકનોલોજીને અડવાનું નહીં. તેમ છતાં આવા આકરા નિયમ આ દેશમાં રાખી શકે અને ત્યાગના માર્ગે ચાલી શકે આવા સંત ભગવાનને કેટલા વાલા થાય, કેટલા વાલા થાય. સદા સ્મરણ ભજન કરે વળી ધ્યાન મહારાજનો ધરે, સદા
તારા સ્મરણ ભજન કરે વળી ધ્યાન મહારાજ નું ધરે એવે ગુણે મોટા જે મુનિસ એવે ગુણે મોટા જે મુનિસ એવા સંતને સંતને નામો સીસ એવા સંત છે એવા સંત મળે ને ત્યારે સમજવું ભગવાન મળ્યા એવા સંત મળે ને ત્યારે ગુણાત્યાનંદ સ્વામી કહે કરોડ જન્મની કસર આજ ટળી ગઈ અરે એવા સાધુ મળે ને ત્યારે સમજવું કે હવે મને જરૂર મારું જે કર્તવ્ય છે આ મનુષ્ય દેહનું તે પૂરું થયું મનુષ્ય દેહ સાર્થક થયો એટલે તો વચનામૃતમાં મહારાજ એમ કહે ભરતખંડને વિશે જ્યારે પણ મનુષ્યનો દેહ મળે છે ત્યારે આ પૃથ્વી ઉપર ભગવાન અથવા ભગવાન જેવા સંત વિચરણ કરતા હોય એનો જ્યારે જીવને યોગ થાય છે ત્યારે એને ભગવાનની ઓળખાણ થાય છે અને આત્યંતિક કલ્યાણનો અધિકારી બને છે આવી રીતે અદ્ભુત વાતો લખી ધોરાજી ગામમાં એકાદશીનો દિવસ હતો તમે બધા કથા જાણો છો ધોરાજી ગામના બધા વિપ્રો સભામાં આવીને બેઠા હતા બધી સભા સ્થિર અને વ્યવસ્થિત થઈ ગઈ ત્યારે શ્રીહરિએ વિપ્રોને કહ્યું ધોરાજીમાં જે 84 નાતી જાતિના વિપ્રો છે તેમની ઘણી સરસ 84 અમારે કરાવવી છે એટલે કે બ્રાહ્મણોને જમાડવા છે અહીં આવીને જો રસોઈ બનાવો તો બધું સીધું મંગાવી દઈએ ચતુરું વિપ્રો રાતમાં રસોઈ બનાવે અને 12 દિવસે સવારે સૌ 84 જમે સાકર નાખીને ચૂરમાના લાડુ બનાવો બધા વાસણ અમે મગાવી દઈએ તમારી પાસે જે વાસણ હોય તે પણ લાવો આવો લાવો ફરીને નહીં મળે ત્યારે બધા વિપ્રો મસ્તક નમાવી પ્રણામ કરીને ઉઠ્યા અને બોલ્યા હે સહજાનંદ સ્વામી આપને ધન્ય છે ખરી એકાદશી તો આપે કરી છે કેમ જે આપ વિપ્રોને જમાડવાનું મહાત્મ્ય સમજો છો એકાદશીનું વ્રત કરીને જે વિપ્રને ન જમાડે તો તેણે એકાદશી કરી ન કહેવાય ભગવાન સિવાય આવી વાત કોણ જાણે આપ ખરેખર ભગવાન છો આવું કહીને બધા વિપ્રો જય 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 જયની વાણી ઉચ્ચારી પાત્ર મગાવીને સૌ પાણી ભરવા લાગ્યા મયારામ ભટ્ટે સૌને કહ્યું ગાળિયા વિનાનું પાણી ભરતા નહીં લસણ અને હિંગ વિનાની દાળ અને શાક તેનો વઘાર કરજો એક દિવસ સત્સંગની રીતને અનુસરવું સાંભળો વાલા ભક્તો આપણા ઘરમાં કંઈ નાનો મોટો પ્રસંગ હોયને ભલે દેશ દેશના માણસો આવતા હોય જાત જાતના માણસો આવતા હોય પણ આપણે સત્સંગી હોઈએ ને તો આપણા ઘરમાં સત્સંગની રીતે જ રસોઈ થવી જોઈએ એ જગતનું જોઈ રસોઈ કરવા જાય ને એને પાકો ભગવાનનો ભક્ત જ ન કહેવાય આવી રીતે વિનંતી કરી હાથ જોડી બ્રાહ્મણોને કહ્યું બ્રાહ્મણોએ પણ વાત સ્વીકારી ગાળી ચાલીને સરસ મજાની રસોઈ તૈયાર કરી તે વખતે વિપ્રોના જે ચોકા થયા તે અને તેમાં જમનારા વિપ્રો બધાની ગણતરી કરીને તેને અનુસારે સૌને સીધું આપવામાં આવ્યું વિપ્રોએ ઘી અને સાકર જેણે જેટલા માગ્યા તે પ્રમાણે તુરંત આપ્યા તેથી બધા ખૂબ રાજી થયા વિપ્રોના તે પ્રત્યેક ચોકા ઉપર એક એક સત્સંગી બ્રાહ્મણને રાખવામાં આવ્યા એટલા માટે જે વસ્તુ ખૂટે તેમને તુરંત અધિક આપવા માટે સૌને લોટ ચાળીને આપ્યો ઘી પણ ગાળીને આપ્યું સાંભળો લોટ ચાળીને આપ્યો ઘી પણ ગાળીને આપ્યું આ સત્સંગની રીતો છે ખાલી વાતો કરવો એ સત્સંગ નથી આપણા વ્યવહારમાં આપણા વર્તનમાં આવે તો સત્સંગ સફળ છે સત્સંગીનું ઘર જગતના ઘરથી જુદું પડી જાય ખાવાનું પીવાનું બેસવાનું બોલવાનું ચાલવાનું આપણી બધી રીત બદલે તો સમજવું સત્સંગ સાચો છે આવી રીતે ઘણા સારા મસાલા આપવામાં આવ્યા રસોઈની તૈયારી થઈ રહી છે ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના એકાદશ પૂરમાં ધોરાજીમાં લાલવડે શ્રીહરિએ વિપ્રોની 84 કરવા સીધું અપાવ્યું એ નામે 31મો તરંગ સમાપ્ત થયો બોલો ઘનશ્યામ મહારાજની જય શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે